Hello dear friends, once again welcome to Angel English Academy. TAT હાયર સેકન્ડરી મતલબ TAT 2 એવું પણ કહી શકાય. ગુજરાત ગવર્મેન્ટ ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ જેની 14માં 25/5/2014ના રોજ લેવાયેલી પરીક્ષા એનું પેપર સોલ્યુશન ઇંગ્લિશનું જોઈએ છે, જેમાં 100 માર્ક્સ ઇંગ્લિશના હતા. સારું કહેવાય. જેમાં ગ્રામર છે, મેથડ છે, ક્લોઝ ટેસ્ટ છે, કોમ્પ્રિહેન્શન છે, ટેક્સ્ચ્યુઅલ ક્વેશ્ચન છે, બધી જ વસ્તુ આપણા માટે એમાં ઇમ્પોર્ટન્ટ હોય તો એ છે ખાસ ગ્રામર, મેથડ, ક્લોઝ ટેસ્ટ અને કોમ્પ્રિહેન્શન ખરું, કારણ કે પેરેગ્રાફ વાંચીને જવાબ લખવાના છે. એટલે બાકી એમાં જે ક્વેશ્ચન્સ છે આમાં એ પ્રશ્નો તો એ જે તે સમયે ટેક્સ્ટ બુક અસ્તિત્વમાં હતી, પાઠ છે એ અમલમાં હતા. હવે તો એ નથી, એટલે નેક્સ્ટ એક્ઝામમાં કોઈ એ પૂછાય એવી સંભાવનાઓ ઓછી હોય. અને આપણે આ બધી જે ટેટ 1, ટેટ 2, ટાટ 1, ટાટ 2 એ બધાના જે પેપર સોલ્યુશન વિડીયો દ્વારા લઈએ છીએ. બાકી તો એપ્લિકેશનની અંદર બધું આપી દીધું છે, 66 બુકમાંય આપી દીધું છે, પરંતુ વિડીયો દ્વારા જે સોલ્યુશન લઈએ છીએ એ સોલ્યુશન્સ બધાય જે પરીક્ષાની તારીખ કે વગેરે આવે એ મુજબ લઈએ છીએ. જેમ કે ટાટ 2ની હાયર સેકન્ડરીની ડેટ આવી ગઈ, એટલે હવે જેટલા 2011, 14 ને કંઈક 18 3 પેપર છે લઈ લઈએ. એક પૂરું થઈ ગયું, બીજું અને ત્રીજું. હવે એમાં જે 100 માર્કનું અંગ્રેજી હતું મિત્રો, એમાં ગ્રામર છે એ ગ્રામરના 13 થી 14 પ્રશ્નો છે, અને મેથડના છે 22 ક્વેશ્ચન્સ. પછી ક્લોઝ ટેસ્ટના 9 ક્વેશ્ચન છે, એટલે પેરેગ્રાફ આપેલો અને જે ખાલી જગ્યાઓ હોય એ ટાઈપની. પછી ટેક્સ્ટ બુકનું 28×56 કાફી ટેક્સ્ટ બુકે કવર કર્યું છે, કારણ કે ટેક્સ્ટ બુકના ડાયરેક્ટ પ્રશ્નો હોય એવા 28 છે, અને કોમ્પ્રિહેન્શન છે બધું આના બેઝ જ છે, પાઠ્યપુસ્તક બેઝ જ છે. એટલે 56 એના છે, અને બાકીના જે છે 44 જેટલા એ ગ્રામરને એના છે. ઓકે, ચાલો તો વિધાઉટ વેસ્ટિંગ ઓર એની ટાઈમ લેટ્સ સ્ટાર્ટ. અને હવે 45 થી શરૂ થાય છે કોમ્પ્રિહેન્શન. આ જે કોમ્પ્રિહેન્શન છે એ કેટલા માર્કનું છે? લખેલું તો હતું, જો હોય તો કોમ્પ્રિહેન્શન છે 28 માર્ક. 28 માર્કનું કોમ્પ્રિહેન્શન છે, એટલે કે પેરેગ્રાફ આપેલો છે, પેરેગ્રાફ વાંચો અને નીચે આપેલા પ્રશ્નોનો જવાબ લખો. એ સિમ્પલ વસ્તુ છે, અને બધા જ પેરેગ્રાફ છે પાછા 11 અને 12ની પાઠ્યપુસ્તકના છે. આ જ્યારે પરીક્ષાઓ લેવાની એની પહેલાં આ પાઠ્યપુસ્તક જ્યારે અમલમાં હતું ત્યારની વાત છે. હવે તો બધું બદલી ગયું એમ. ઓકે, તો ચાલો એને સોલ્વ કરીએ. સિમ્પલ છે. ટ્રાન્સલેશન મતલબ એનો અર્થ આવડે ને મિત્રો, એટલે જવાબ દેતા આવડે. બધાય સિમ્પલ વસ્તુઓ છે, જવાબ આપતા આવડે જ તમને એમ. જોઈએ આપણે પહેલાં 45 થી 48નો રાઉન્ડ છે એ જોઈ લઈએ. પહેલાં જુઓ, ધ ગ્રાન્ટ્સ કેમ ક્લોઝર એન્ડ ગ્રેટ યલો. આ એક એવો પાઠ હતો 11મા 12મામાં કે એક જંગલ વિસ્તાર હોય. જંગલ વિસ્તાર જ્યાંથી શરૂ થાય એની પહેલાં એક ગામ હોય, અને એ ગામનું પાછું છેલ્લું ઘર હોય, મકાન હોય એ. અને એ ત્યાર પછી ત્યાં જંગલી પ્રાણીઓનો ડર રહેતો હોય, એટલે એ લોકો દરવાજાને બધું બંધ રાખતા હોય. પણ એક વખત ભૂલથી બે બહેનો જ ઘરે હોય ને દરવાજો ખુલ્લો રહી ગયો હોય, અને એ દરવાજાની અંદર પહેલાં માથું આવે, અને પછી આખું પ્રાણી અંદર આવે તો એ દીપડો હોય છે. હવે દીપડો એ પાછો છે ને એ હરામી પ્રાણી કહેવાય. બીજા છે એ ભૂખ્યા હોય કે કંઈક તમે એનો ચાળો કરો તો એ હુમલો કરે, પણ દીપડો છે એમનામાં હુમલો કરે. એટલે આને ડર લાગ્યો બંને બેન. એ ઉપર છાજલી ઉપર ચડી ગઈ હોય. અને પછીની જે ઘટના બને એ ઘટનાનો આ પેરેગ્રાફ છે. ધ ગ્રન્ટ્સ કેમ ક્લોઝર એન્ડ ગ્રેટ યલો એન્ડ બ્લેક હેડ કેમ રાઉન્ડ ધ ડોર ફોલોડ બાય ધ રેસ્ટ ઓફ ધ બોડી. પહેલાં માથું આવ્યું અને પછી આખું બોડી છે અંદર એન્ટર થયું. ઇટ વોઝ નોટ એ ટાઈગર, એ વાઘઈ નહોતો, ઓર એ લાયન, ન તો એ સિંહ હતો, બટ એ લેપર્ડ, એ હતો દીપડો. સપોઝલી ધ મોસ્ટ વિશિયસ ઓફ ધ ગ્રેટ કેટ્સ. સંભવિત રીતે ધારણા પ્રમાણે એ જે ગ્રેટ કેટ્સ, આ બધી બિલાડી કુળના પ્રાણીઓ છે, વાઘ ને ચિત્તો ને દીપડો ને બધા, એ સિંહ ને, એમાંનું આ છે ને અતિશય ઘાતકી પ્રાણી કહેવાય. વી નિયરલી ફેલ ઓફ ધ લેજ ઇન ફ્રાઇટ એટ ધ શિયર સાઇઝ ઓફ ઇટ. નિયરલી ફેલ, પડી ન ગયા, રિયલી ફેલ નહીં, પડી ન ગયા પણ પડવું થઈ ગયા. ક્યાં? છાજલી ઉપરથી.
My mouth went dry as the great beast lifted its head and looked at the small mortals put down the ledge. એટલે છાજલી ઉપર બેઠેલા અમને બેને જોવા માટે એને જેવું ઊંચું માથું કર્યું કે મારું તો ગળું જ સુકાઈ ગયું. એમ સ્વાભાવિક છે. સ્મોલ મોર્ટલ્સ એટલે બેનો ટૂંકમાં. ઇટ ગેવ એ રોવર એન્ડ સ્નિફ ધ એર, ગર્જના કરી અને હવાને સૂંઘી. અવર સ્ટોર રૂમ વોઝ નોટ એ વેરી large place and the animal took up nearly of it. સ્ટોર રૂમ છે વખાર, એ કંઈ બહુ મોટો નહોતો ને આખું પ્રાણી છે એમાં સમાઈ ગયું હતું. હવે just that I was thinking that it had no hostile intentions towards us. હજુ તું એવું વિચારતી જ કે એનો અમારા પ્રત્યે કંઈ એવો ખરાબ ઈરાદો નહીં હોય, હિંસક. It roared and leapt up at us. એને ગર્જના કરીને અમારી સામે કૂદકો માર્યો. Had the ledge been just a foot lower, જો એ ભાગ છાજલી એક જ ફૂટ નીચે હોત તો the leopard would have had us for dinner. અમે એનું ભોજન બની ગયા હોત that night, એ રાત્રે. My sister screamed and so did I. મારી બહેને તો રાડ પાડે, ચીંચ પાડી, મેં પાડી. I'm not ashamed of admitting it. ઘણા છે એ ન સ્વીકારે પોતાની ભૂલ તો નહીં પણ ડરે કે ના મને બીક ન લાગે. એ તો આવે પછી ખબર પડે. You can have no idea of what that roar sounded like in that store room. તમે કલ્પના જ ન કરી શકો કે એ નાનકડા એવા સ્ટોર રૂમમાં એ ગર્જના કેવી ભયંકર અમને લાગી છે. ઓકે, હવે પેરેગ્રાફના 45, 46, 47, 48 4 પ્રશ્નો જોઈ લઈએ. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ નોટ ટ્રુ? કયું સાચું નથી? તે રિયલી ફેલ ઓફ, પહેલું તે રિયલી ફેલ ઓફ ધ લેજ ઇન ફ્રાઇટ. ભયમાં તેઓ ખરેખર પડી ગયા. ખરેખર પડી ગયા તો દીપડો ખાઈ જ ગયો. ખરેખર નહીં, પડું થઈ ગયા, નિયરલી. એટલે પહેલું છે એ ખોટું છે, બાકી બધા સાચા જ હોય. ધ લેપર્ડ સ્નિપ્ડ ધ એર, હવા સૂંઘી, સાચું. ધ લેપર્ડ હેડ હોસ્ટાઇલ ઇન્ટેન્શન્સ ટુવર્ડ ધેમ, હા એના પ્રત્યે એનો હોસ્ટાઇલ, હિંસક, ટૂંકમાં એને ખાવાનો જ ઈરાદો હતો. તે વેર ટેરિબલી ફ્રાઇટન, તેઓ બંને ભયંકર રીતે ડરી ગઈ હતી, એ પણ સાચું છે. સો તે રિયલી ફેલ ઓફ, ખરેખર પડી ગયા નહીં, પડું થઈ ગયા હતા. ચાલો નેક્સ્ટ 46. ધ રાઇટર્સ માઉથ વેન્ટ ડ્રાય. એ જે વર્ણન કરે છે એનું માઉથ છે એ સુકાઈ ગયું. ક્યારે? ડ્રાય વાળું કઈ ગયું. એ ધ ગ્રેટ બીસ્ટ લિફ્ટેડ ઇટ્સ હેડ એન્ડ લુકડ એટ ધ સ્મોલ મોર્ટલ્સ. જ્યારે એણે ઊંચે જોયું ત્યારે. ધ વેન ધે હર્ડ ધ ગ્રન્ટ્સ, દીપડાનો અવાજ સાંભળ્યો ત્યારે નહીં. વેન ધ લેપર્ડ રોવર્ડ, જ્યારે ગર્જના કરી નહીં. વેન ધ લેપર્ડ કવર્ડ ધ હોલ રૂમ, આખા રૂમમાં છવાઈ ગયો ત્યારે નહીં. વેન ધ લેપર્ડ લિફ્ટેડ ઇટ્સ હેડ એન્ડ લુકડ એટ ધેમ, આમ હતું પહેલાં, પછી આમ એને સુગંધ આવે ને વાસ આવે, ઊંચું માથું કર્યું ત્યારે જે વર્ણન કરે છે એનું ગળું સુકાઈ ગયું હતું. ઓકે, બસ તો આ પહેલા પેરેગ્રાફ ખરેખર તો એવું કરવાનું, પ્રશ્ન પહેલાં વાંચી લેવાના, પછી આગળ વધવાનું. જેમ કે વોટ વોઝ ધ ફર્સ્ટ રિએક્શન ઓફ ધ રાઇટર વેન ધે શો ધ બીસ્ટ? જ્યારે એણે એ પ્રાણીને જોયું ત્યારે જે વર્ણન કરે છે લેખક છે કે લેખિકા છે, એનું પહેલું રિએક્શન કયું હતું? પહેલી પ્રતિક્રિયા કઈ? ઇટ વોઝ નોટ એ ટાઈગર. હા, વી નિયરલી ફેલ ઓફ ધ લેજ. અમે એ છાજલી ઉપરથી પડતા બચ્યા, એ હતું ને. તે સ્ટાર્ટેડ શાઉટિંગ, તેઓએ બૂમો પાડવાનું ચાલુ કર્યું નહીં. ધ રાઇટર્સ માઉથ વેન્ટ ડ્રાય, એનું મોઢું સુકાઈ ગયું, ગળું નહીં. બોથ ઓફ ધેમ સ્ક્રીમ્ડ, બનાવીએ અવાજ, ચીંચ પાડી પણ એ પછી. ધે નિયરલી ફેલ ઓફ ધ લેજ ઇન ફિયર, ભયમાં પડું થઈ ગયા. એ એનું પહેલું રિએક્શન હતું. ક્લિયર? ચાલો, છે આનો ક્વેશ્ચન? હજુ એક છે. હા, યર સ્મોલ મોર્ટલ્સ મીન્સ તુચ્છ. મોર્ટલ એટલે નાશવંત છે, એ એટલે કોણ? એ બંને બહેનો. ધ રાઇટર નહીં, રાઇટર સિસ્ટર નહીં, બોથ ધ સિસ્ટર. જોકે બીજી વાત એ છે કે માની લો કે આ પાઠ ન વાંચ્યો હોય અને જવાબ આપવાના હોય, કોઈ વ્યક્તિને માત્ર પેરેગ્રાફ આપી દો તો આમાંનો એકેય જવાબ ન આવે. કારણ કે હા, જે વર્ણન કરે છે એની સિસ્ટર, એ બરાબર છે કે એક જગ્યાએ કહે છે કે માય સિસ્ટર સ્ક્રીમ્ડ એન્ડ સો ડીડ આઈ, પરંતુ જે વર્ણન કરનાર છે પોતે લેખિકા છે, સ્ત્રી છે, એવો ક્યાંય ઉલ્લેખ આવતો નથી. એટલે બંને ખરા, પરંતુ એ હી કે શી હોઈ શકે એનો ક્યાંય ઉલ્લેખ નથી આમાં. આ પાઠની આટલા પેરેગ્રાફમાં નથી. એ તો મેં તૈયાર કરેલો છે, ભણાવેલો છે, એટલે મને ખ્યાલ છે ટૂંકમાં.
ઓકે, સો ધેટ હેપન્સ. ઓકે, ચાલો 49 થી 52. ઓન હિઝ વે ટુ ધ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ. એલાન વાળો મજાનો પાઠ છે મિત્રો. એલાન છે ને, એલાન છે એ ઘરે એને કંઈ સ્પોર્ટ્સમાં એટલે ક્રિકેટમાં આમ તો ભાગ લીધો હોય, રમવા જવાનું હોય, જતો હોય ત્યાં રસ્તામાં વૃદ્ધ મળે, એને મદદ કરવા રોકાઈ જાય, ગ્રાઉન્ડે લેટ પહોંચે, એનું સિલેક્શન ટૂંકમાં ન રમાડે, ઘરે આવે, એના પપ્પા એને સાયકલ લઈ દે, સ્કૂલે જાય તો 3 તાળીઓથી એને વધાવવામાં આવે. આ ઘટના બની કારણ કે એણે કોઈક સારું કામ કર્યું હતું એટલે. આવો પાઠ હતો. ઓકે, જોઈએ. ઓન હિઝ વે ટુ ધ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ એલાન હેડ ટુ પાસ ધ લિટલ 3 cornered meadows, and as he reached there he saw a very old man living heavily on his stick. એલાન છે એ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડે જવા નીકળ્યો હોય ત્યારે એને એક એવી જગ્યાએથી પસાર થવાનું હોય જ્યાં ટૂંકમાં મેડોઝ એટલે ઘાસના થોડા ઘાસ કે મેદાનો કે એ ઉગી નીકળેલું એ પ્રકારનું હોય. જો હવે આપણને એ કલ્પના થોડી ન સેટ બેસે કારણ કે આપણે ઇન્ડિયામાં રહેવાવાળા, ત્યાં તો ગીચતા છે બધી, ઇંગ્લેન્ડને ત્યાંના પાર્ટ છે બધે, છૂટા છૂટા મકાનો હોય, આગળ ઘાસનું કેવડું બધું પેલું હોય, રસ્તાની ફરતી બંને બાજુ ઘાસ હોય બધા, તો ત્યાંથી તમે જાઓ તો જે 3 રસ્તાઓ ભેગા થતા એવી જગ્યાએથી પસાર થવાનું હોય. ત્યાં એક વૃદ્ધ માણસને લાકડીના ટેકે એ ચાલ્યો જતો હોય. એ જ એલાન પાસ્ડ જેવો એલાન ત્યાંથી પસાર થયો, ઓલ્ડ મેન કોલ્ડ આઉટ હિમ, બૂમ પાડીને બોલાવ્યું. કેન આઈ હેલ્પ યુ? આસ્ક્ડ એલાન કાઇન્ડલી, ગોઈંગ અપ ટુ હિમ. કાઇન્ડલી, સરસ રીતે, સારી રીતે, ટૂંકમાં દયાથી, સદભાવનાથી એને પૂછ્યું, કંઈ મદદ કરી શકું? તો ઓલ્ડ મેન ઇન એ થીન ક્રેક્ડ વોઇસ રિક્વેસ્ટેડ એલાન ટુ લેટ હિમ ટેક હિઝ હામ. હાથ પકડવા દે એમ. ક્રેક્ડ વોઇસ એટલે તીણા બોલતા વેરવિખેર અવાજે, વૃદ્ધ હોય તો એવા જ હોય ને. હી સેડ, એને કહ્યું, ધ રોડ ઇઝ સો હિલી એન્ડ ધ વિન્ડ ઇઝ ઓલમોસ્ટ ટુ મચ ફોર મી. રસ્તો છે એ ખાડા ટેકરાવાળો છે અને વિન્ડ ઇઝ ટુ મચ, પવન એટલો બધો છે કે મારાથી સહન ન થઈ શકે, ટુ મચ ફોર મી. આઈ વુડ લવ ટુ હેલ્પ યુ સર. કંઈ વાંધો નહીં, મદદ કરવી મને ગમશે. સેડ એલાન બીકોઝ કારણ કે હી ન્યૂ હી કુડ ઇઝીલી મેક અપ વોટ ટાઈમ હી હેડ લોસ્ટ બાય રનિંગ વેન હી લેફ્ટ ધ ઓલ્ડ મેન. એને ખબર હતી કે જ્યારે એ આ વૃદ્ધ માણસને છોડીને જશે ત્યારે દોડીને જે સમય એણે અહીંયા બગાડ્યો છે એ સમય પાછો કવર કરી લેશે, મતલબ રિકવર કરી લેશે. કદાચ અહીંયા 10 મિનિટ થઈ અને પહોંચવામાં 20 મિનિટ થાય એમ હતી તો 10 મિનિટ અહીંયા જતી રહી, તો બાકીની જે 20 મિનિટ રહી એમાં થોડીક સ્પીડ રાખીને પહોંચી જશે. આવી વાત. ઓકે, ચાલો 49. ધ વિન્ડ ઇઝ ઓલમોસ્ટ ટુ મચ ફોર મી. આનો મતલબ શું થાય? પવન મારા માટે ખૂબ જ હતો, અતિશય હતો. મતલબ હી કાન્ટ બિયર ધ વિન્ડ, પવન સહન કરી શકે તેમ નથી. બરાબર છે. હી લવ્સ ધ વિન્ડ, પવનને ચાહે છે. હી કેન એન્ડ્યોર ધ વિન્ડ, પવનને સહન કરી શકે છે. હી ડઝન્ટ લાઇક ધ વિન્ડ, એને પવન ગમતો નથી. નહીં, હી કાન્ટ, ઇટ ઇઝ ટુ મચ ફોર મી, ધ હીટ ઇઝ ટુ મચ ફોર મી, ધેટ મીન્સ આઈ કાન્ટ બિયર ધ હીટ. એમ સહન કરવી અશક્ય. ચાલો 450. એલાન હેલ્પડ ધ ઓલ્ડ મેન બીકોઝ, એલાને એ વૃદ્ધ માણસને મદદ કરી. શા માટે? કારણ કે એલાન લાઇકડ ટુ હેલ્પ ધ ઓલ્ડ મેન. વૃદ્ધ માણસને મદદ કરવી એને ગમતી હતી, એનો સ્વભાવ હતો? ના, એવું કંઈ કીધું નથી. એલાન વોઝ અનકાઇન્ડલી બોય, બીજા નિષ્ઠુર પ્રકારનો છોકરો હતો? નહીં. એલાન હેડ કોન્ફિડન્સ ઓન હિઝ એબિલિટી. આ લાગુ પડે. એલાનને મદદ કરવા એટલે રોકાણો કે એની ક્ષમતા ઉપર એને વિશ્વાસ હતો કે કદાચ મારે અહીંયા 2, 5, 10 મિનિટનો સમય વેસ્ટ જશે તો હું એને કવર કરી લઈશ. ધ ઓલ્ડ મેન રિક્વેસ્ટેડ હિમ ફોર હેલ્પ. એને મદદ કરી. એ તો એલાન જઈને કહે છે, સામેથી પહેલાં એ કીધું નથી. ચાલો 51. એલાન વોઝ ગોઈંગ ફોર. એલાન ક્યાં જઈ રહ્યો હતો? વોલીબોલ મેચ, હોકી મેચ, ફૂટબોલ મેચ કે એમાં મિત્રો જવાબ આવે છે ક્રિકેટ મેચ. મેં વાંચેલો છે એટલા માટે. પાઠમાં ક્યાંય આ પેરેગ્રાફમાં એનો ઉલ્લેખ નથી. અહીંયા ખરેખર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ એવું જ એણે કહેવું જોઈએ, અથવા તો રમતગમતના મેદાન માટે કોઈ કે ઓન ધ પ્લે ગ્રાઉન્ડ એવું લખવું જોઈએ. અન્ય વિકલ્પો ન અપાય કારણ કે વોલીબોલ, ફૂટબોલ ને હોકી કે ક્રિકેટ એનો ક્યાંય ઉલ્લેખ નથી. ચાલો નેક્સ્ટ છે 52. હિયર ધ વર્બ મેકઅપ. મેકઅપનો મતલબ શું થાય? મેકઅપ માય માઇન્ડ તો ડિસાઇડ થાય, પરંતુ મેકઅપ એટલે
ઇઝીલી મેકઅપ એટલે જે સમય એ અહીંયા ગવાશે એ સમયને પાછો એ શું કરી લેશે, રિકવર કરી લેશે. મતલબ કે આગળ વધવા માટે થઈને એને જેટલો સમય બગાડે છે એટલો રિકવર તો કરવો પડશે. ઓકે ચાલો. સો નેક્સ્ટ અહીંયા આવશે ડી, રિકવર, ટુ રિકવર ટૂંકમાં એમ. નેક્સ્ટ 53. નેક્સ્ટ છે 53 થી 56, 53, 54, 55, 56. રીડ ધ ફોલોઈંગ સ્ટાન્જા એટલે સ્ટાન્જા મતલબ કાવ્યની પંક્તિઓ. એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ બિલો ધેમ બાય સિલેક્ટિંગ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ ઓપ્શન. 53, 54, 55, 56 ચાર પ્રશ્નો છે ને. તેની સેડ પછી તેણે કહ્યું એ My friends and my road fellows, pity the nation that is full of beliefs and empty of religion. Pity the nation. એ રાષ્ટ્ર ઉપર ધૃણા છે, એ રાષ્ટ્ર ઉપર દયા આવે છે. કયા? માય ફ્રેન્ડ્સ, મારા મિત્રો, અને રોડ ફેલોઝ. રોડ ફેલો એટલે રસ્તે ચાલ્યા જતા હશે ને એની સાથે સાથે એના મિત્રો છે એ. પીટી ધ નેશન, એ રાષ્ટ્ર ઉપર મને દયા આવે છે. ધેટ ઇઝ ફૂલ ઓફ બિલીફ્સ, માન્યતાઓ છે પણ કોઈ એમ્પ્ટી ઓફ રિલિજન, સાચા ધર્મનું ખાલીપો છે. પછી આગળ કહે છે પીટી ધ નેશન ધેટ વિયર્સ એ ક્લોથ ઇટ ડઝ નોટ વેવ. ઓહો, એ રાષ્ટ્ર ઉપર, રાષ્ટ્ર એટલે લોકો, રાષ્ટ્રના લોકો, રાષ્ટ્ર તો કંઈ ન કરે, એ દેશના લોકો ઉપર, એ રાષ્ટ્ર ઉપર, એ લોકો ઉપર મને દયા આવે છે કે જે એવા કપડાઓ પહેરે છે કે જે વણતા નથી. ઇટ્સ એ બ્રેડ ઇટ ડઝ નોટ હાર્વેસ્ટ, એ રોટી ખાય છે જે ઉગાડતા નથી. એન્ડ ડ્રિંક્સ એ વાઇન ધેટ ફ્લોઝ નોટ ફ્રોમ ઇટ્સ ઓન વાઇન પ્રેસ. અને એ વાઇન પીવે છે. જો આ ઠંડા પ્રદેશની વાત છે. વાઇન પીવો, આપણે ચા અને એ રીતના ભોજનમાં વાઇન, છાશ લઈએ છીએ, ચા લઈએ છીએ, દૂધ લઈએ છીએ, એ રીતે વાઇન લેતા હોય છે જે પોતાના વાઇન પ્રેસની અંદર ઉત્પન્ન થતો નથી. ઓકે, આવું છે પેરેગ્રાફ. હવે વિચ ફોર્મ ઓફ લિટરેચર યુઝડ ઇન ધીસ સ્ટાન્જા. આ સ્ટાન્જામાં, કાવ્ય પંક્તિમાં કયા પ્રકારનાનો યુઝ થયો છે? આ પ્રોઝ છે. હા, પ્રોઝ છે. જો અહીંયા લઈએ ને આટલું, આ હી સેડ, ધેન હી સેડ, એ પ્રોઝ છે. માય ફ્રેન્ડ્સ એન્ડ માય પેલો, અહીંયા પ્રોઝ છે. પછી પીટી ધ નેશન ધેટ ઇઝ ફૂલ ઓફ બિલીફ્સ એન્ડ એમ્પ્ટી ઓફ રિલિજન, એ પ્રોઝ છે. પોએટ્રી છે, પોએટિક પ્રોઝ, ટ્રેજિક તો છે ને, પોએટિક પ્રોઝ ગદ્ય છે પણ કાવ્યમય ગદ્ય છે, માત્ર એવું પેલું નહીં. ઓકે, સો હિયર સી ઇઝ ધ કરેક્ટ આન્સર, કાવ્યમય લેંગ્વેજ. કેમ થોડું મૂવ થયું? ઓકે, 54. હિયર ઇન ધીસ સ્ટાન્જા નેશન મીન્સ રાષ્ટ્ર મતલબ શું? કન્ટ્રી, પીપલ, વિલેજ ઓર સ્ટેટ. કન્ટ્રી દેશની વાત નથી, લોકોની વાત છે. સો પીપલ ઇઝ ધ કરેક્ટ આન્સર હિયર. અગેન બી ઇઝ ધ કરેક્ટ આન્સર. ચાલો 55. બાય રોડ ફેલોઝ ધ પોએટ મીન્સ નેશન, પીપલ, સિટીઝન, ફેલો, ટ્રાવેલર્સ. સાથે મુસાફરી કરતા લોકો, રોડ ફેલોઝ, જ્યાં ચાલ્યા જાય છે એની વાત છે. 56. ધ સેકન્ડ લાઇન ઇન ધ પોએમ સજેસ્ટ, એટલે આ બીજી. પીટી ધ નેશન ધેટ વિયર્સ. ધ નેશન મસ્ટ બી ડિપેન્ડન્ટ, ધ નેશન મસ્ટ બી સ્ટ્રોંગ, વેલ્ધી નહીં, ડિપેન્ડન્ટ, મસ્ટ બી ડિપેન્ડન્ટ, બીજા ઉપર આધારિત હોવી જોઈએ, મજબૂત હોવી જોઈએ, વેલ્ધી સમૃદ્ધ હોવી જોઈએ, અને સેલ્ફ રિલાયન્ટ સ્વાવલંબી હોવું જોઈએ. જ કહે છે મને એના ઉપર ધૃણા થાય છે કે અથવા તો એના ઉપર દયા આવે છે કે જે આવું કરે છે. ખરેખર એણે એવું ન કરવું જોઈએ. એણે એવા કપડાં પહેરવા જોઈએ જે પોતાના દેશમાં બનતા હોય. ભારત માટે આ લાગુ ન પડે. ભારતમાં તો બધું જ આ વસ્તુઓ થાય છે. તો ડી હિયર ઇઝ ધ કરેક્ટ આન્સર. ધ નેશન મસ્ટ બી સેલ્ફ રિલાયન્ટ, રિલાયન્ટ, સ્વાવલંબી હોવું જોઈએ. 56 પૂરા. ઓકે, ચાલો નેક્સ્ટ પેરેગ્રાફ ચાલુ થાય છે મિત્રો, જેમાં 57, 58 બે જ પ્રશ્નો છે. એથ્લેટ્સ આઈ વિલ ડ્રિંક ટુ યુ. ઓ, એક લેખક છે એ કે ભલે હું જે ખેલાડીઓ છે એના જેટલો મજબૂત નથી, એના જેવું હું રમી નથી શકતો, પરંતુ હું બધું કરીશ ખેલાડીઓ માટે. મોંઘી ટિકિટ લઈશ, સ્ટેડિયમમાં બેસીશ, એના માટે તાળીઓ પડીશ, ઊભો થઈશ, એને મોટિવેટ કરીશ, બધું કરીશ, માત્ર રમવા નહીં જાઓ. ઓકે. ઓર ઇટ વિથ યુ, તમારી સાથે હું ખાઈશ, ભોજન લઈશ. ઓર એનીથિંગ એક્સેપ્ટ કોમ્પીટ વિથ યુ, તમારી સાથે સ્પર્ધામાં ઉતરવા સિવાયનું બાકીનું બધું જ કરીશું. બાય ટિકિટ્સ વર્થ ધેર વેઇટ ઇન રેડિયમ. ઓહો, રેડિયમના વજન જેટલી ટિકિટ, એટલે અતિશય મોંઘી. ટુ વોચ યુ ગેમ્બલ ઇન એ સ્ટેડિયમ, સ્ટેડિયમની અંદર જે તમે રમત રમશો એ જોવા માટે. એન્ડ રીએશ્યોર માય સેલ્ફ ન્યૂ ધેટ યુ આર નોટ મી એન્ડ આઈ એમ નોટ યુ. બરાબર જ છે ને?
આપણે અત્યારની પદ્ધતિ કેવી થઈ ગઈ છે, શિક્ષક જે આપણી ક્લાસરૂમની જે સિસ્ટમ છે, એજ્યુકેશન સિસ્ટમ છે એ એવી છે કે દાખલા તરીકે શિક્ષક ભણાવે છે, પછી બાજુમાં વૃક્ષ છે, એ વૃક્ષ ઉપર ચડવાનું છે. હવે સામે ખિસકોલી છે ને સામે હાથી છે. ખિસકોલી દડામદન ચડી જાય છે, હાથી તો વૃક્ષ ઉપર ન ચડી શકે. એટલે આપણે અનુમાન ઉપર આવી જઈએ છીએ કે હાથી છે એનામાં સક્ષમતા નથી, પણ હાથી બીજું ઘણું બધું ઉપાડી શકે છે. એટલે જે અત્યારે માત્ર ગોખણિયા જ્ઞાનવાળી શિક્ષણ પદ્ધતિ છે, ધેટ ઇઝ નોટ એ પ્રોપર વન. દરેકમાં કંઈક એબિલિટી હોય છે. કોઈક ઝડપથી દોડી શકે છે, સરસ લખી શકે છે, સારું ગાઈ શકે છે, સારો ડાન્સ કરી શકે છે, સારી ખેતી કરી શકે છે. બધાની એબિલિટી સેમ ન હોય એટલે એક ત્રાજવેથી દરેકને ન તોડવા જોઈએ એમ. તો અહીંયા શું કહે છે કવિ, જે વાર્તા કહેનાર છે, ટૂંકમાં રાઇટર છે, એ કહે છે કે હું તમે નથી ને તમે હું નથી. That you are not me and I am not you. Okay, what is the poet not ready to do with the athletes? જે ખેલાડીઓ છે એની સાથે પોએટ કવિ છે એ સ્ટાન્જા, ઓકે, શું કરવા માટે તૈયાર નથી? એની સાથે રમવા માટે, કોમ્પીટ કરવા માટે. ઓકે, ટુ ઇટ વિથ ધેમ તૈયાર છે, ટુ ડ્રિંક વિથ ધેમ તૈયાર છે, ટુ કોમ્પીટ વિથ ધેમ એ નહીં, ટુ બાય કોસ્ટલી ટિકિટ્સ ટુ વોચ ધ ગેમ એ પણ તૈયાર છે. કઈ વસ્તુમાં તૈયાર નથી? ટુ કોમ્પીટ વિથ ધેમ, તેમની સાથે સ્પર્ધામાં ઉતરવા માટે તૈયાર નથી. આ પણ 10મા, 11મા, 12માં જે તે સમયે આવતું યુનિટ છે. બી કોઈ યુનિટ હતો એક્ઝેક્ટ નથી નામ. ચાલો આગળ વધીએ. Which one of the following is true? The poet is like the players. કવિ છે ખેડા, વાક્ય મજાનું આવ્યું. કયું આવ્યું? I am like you. નહીં, નકાર લખવું. અથવા તો I am not like you અને બીજું લખું I don't like you. વાક્ય આવ્યું એટલે યાદ આવ્યું. કયું સાચું? એ કે બી? I am not like you અને I don't like you. સર સાદું વર્તમાન હોય તો એમ થોડું વપરાય, એમાં ડોન્ટ થીને જ બને. હું તમારા જેવો નથી કે જેવી નથી, તો જેવા જેવી જેવુંનું ઇંગ્લિશ લાઈક થાય. આઈ એમ નોટ લાઈક યુ, હું તમારા જેવી નથી. અને હું તમને પસંદ કરતો કે કરતી નથી, તો થાય આઈ ડોન્ટ લાઈક યુ. એટલે ધ પોએટ ઇઝ લાઈક ધ પ્લેયર્સ. કવિ છે એ ખેલાડીઓ જેવા છે નહીં ઉપર. ધ પોએટ ઇઝ નોટ લાઈક ધ પ્લેયર્સ, ખેલાડીઓ જેવા નથી. ધ પ્લેયર્સ આર લાઈક ધ પોએટ, ખેલાડીઓ કવિ જેવા છે. અને ધ પોએટ વોન્ટ્સ ટુ બી પ્લેયર્સ, કવિ છે એ ખેલાડી બનવા માંગે છે, તો એના જેવો નથી, કારણ કે કોમ્પીટ નથી કરતા, એટલે એના જેવા નથી. અને એ આ ખોટું થયું ને, પોએટ ઇઝ એના જેવા છે એ ખોટું થયું. પ્લેયર્સ આર લાઈક ધ પોએટ નહીં. સો ધ પોએટ ઇઝ નોટ લાઈક ધ પ્લેયર્સ, કવિ છે એ ખેલાડીઓ જેવા નથી. ધીસ ઇઝ ધ કરેક્ટ આન્સર. ચાલો, કેટલામાં હતું? 57માં, 58માં, 59, 60, 61, 62 ને 63. નવો પેરેગ્રાફ શરૂ થયો. રીડ ધ ફોલોઈંગ. ડાયલોગ્સ બે વ્યક્તિ વચ્ચેને વાતચીત છે. પહેલા ડાયલોગ વાંચી લઈએ, પછી 59, 60, 61, 62, 63. 5 પ્રશ્નો. એમ આઈ ઇન ટ્રબલ ઓફ સમ કાઇન્ડ આસ્ક્ડ રોજર્સ. રોજર્સ એ વ્યક્તિનું નામ છે. એ છે પેલું એક જગ્યાએથી લૂંટ કરીને ભાગે છે ને પછી પોલીસ એને પકડે છે ને પીછો થાય છે. આવો પાઠ છે, હોગન વગેરે. એમાં ઇન ટ્રબલ ઓફ સમ કાઇન્ડ, હું કોઈ મુશ્કેલીમાં છું? રોજર્સે પૂછ્યું. ફોન ઉપર વાતચીત હોય. નો નથિંગ લાઈક દેટ. ના એવું કાંઈ નથી. બટ આઈ હેવ સમથિંગ ઓફ ગ્રેટ ઇમ્પોર્ટન્સ ટુ ટોક ટુ યુ અબાઉટ. કંઈક શેનાક વિશે વાત કરવી, મહત્ત્વની વાત કરવી, એ મારો હેતુ છે. મારી પાસે એવું કંઈક છે. તો રોજર કહે છે, વેરી વેલ, આઈ વિલ વેઇટ ફોર યુ. હું તારી રાહ જોઉં છું. એન્ડ મિસ્ટર રોજર્સ હોગન સેડ.
એ કોણ કહે છે? વેરી વેલ સેડ મિસ્ટર રોજર્સ, આઈ વિલ વેઇટ ફોર યુ રોજર. હવે હોગન એન્ડ મિસ્ટર રોજર્સ, હોગન કહે છે ક્વેશ્ચન્ડ, વોન્ટ ચેતવણી આપતા શું, પ્લીઝ કીપ ક્વાઇટ અબાઉટ ધીસ. કોઈને કહેતો નહીં. ડોન્ટ સે એનીથિંગ ટુ એનીબડી, કોઈને કંઈ નહીં કહેતો. યુ વિલ અન્ડરસ્ટેન્ડ વાય વેન આઈ સી યુ. યુ વિલ અન્ડરસ્ટેન્ડ વાય વેન આઈ સી યુ. તને આ સમજાઈ જશે ક્યારે? જ્યારે હું તને મળીશ. શા માટે? એ હું જ્યારે મળીશ. વાય વેન આઈ સી યુ. યુ વિલ અન્ડરસ્ટેન્ડ વાય. આવું શા માટે? એ હું જ્યારે તને મળીશ ત્યારે તને સમજાઈ જશે. ઓકે, ચાલો આગળ વધીએ. મિસ્ટર રોજર્સ આસ્કડ, શું પૂછ્યું? ઇફ હી ઇઝ ઇન ટ્રબલ. હવે આસ્કડ આવી ગયું, ઇન્વેટેડ કોમા દૂર થઈ ગયા તો ડાયરેક્ટનું ઇનડાયરેક્ટ થઈ ગયું, એટલે ઇઝ તો વપરાશે નહીં. પેન લઈ લઈએ. હા, ઇઝ તો વપરાશે નહીં. ઇફ હી ઇઝ ઇન ટ્રબલ ઓફ સમ કાઇન્ડ, ઇફ હી હેડ ટ્રબલ ઓફ સમ કાઇન્ડ. જો એમાં ઇન ટ્રબલ ઓફ સમ કાઇન્ડ તો આસ્કડ મિસ્ટર રોજર્સ. તો મિસ્ટર રોજર્સ આસ્કડ ઇફ he was in trouble of some kind. If he had been, he was in trouble of some kind. If he had been in trouble, નહીં, એમ આપેલું છે, એમાં ઇન ટ્રબલ તો એમનું was થશે. તો if he was in trouble of some kind, C is the correct answer. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ. 59. શા માટે? ડાયરેક્ટનું ઇનડાયરેક્ટ હતું એટલા માટે. નેક્સ્ટ. હોગન રિપ્લાઇડ મિસ્ટર રોજર્સ ધેટ. હોગને મિસ્ટર રોજર્સને જવાબ આપ્યો કે ધેટ હી ઇઝ સમથિંગ. ક્યાં? અહીંયા કહે છે ને માસ્ટર. પછી આ મિસ્ટર રોજર કહે છે કે હું કંઈ મુશ્કેલીમાં છું. નો, આ હોગન બોલે છે. હોગન શું કહે? નો, નથિંગ લાઇક ધેટ, બટ આઈ હેવ સમથિંગ ઓફ ગ્રેટ ઇમ્પોર્ટન્સ ટુ ટોક ટુ યુ અબાઉટ. હી હેઝ સમથિંગ. ના, તો આઈ હેવ. હવે જ્યારે ડાયરેક્ટનું ઇનડાયરેક્ટ કરો તો આ હેવ છે એનું શું થઈ જવું જોઈએ? આઈ હેડ સમથિંગ ઓફ ગ્રેટ ઇમ્પોર્ટન્સ ટુ ટોક ટુ ધેમ અબાઉટ. ધેમ નો આવે અહીંયા. ધેમ તો ક્યાંય છે જ નહીં ને, ન આવે. તો હી હેડ સમથિંગ ઓફ ગ્રેટ ઇમ્પોર્ટન્સ ટુ ટોક ટુ હિમ અબાઉટ. હિમ, કારણ કે સામે વ્યક્તિ એક જ છે. રોજર્સ એટલે એ તો ના, એનું નામ છે સ્મિથ, વિલિયમ સ્મિથ, શેક્સપિયર. નહીં, ઘણા નામ એવા છે કે જેમાં પાછળ એસ આવતો હોય, પરંતુ એ સંખ્યા એકથી વધારે છે એવું થતું નથી. એટલે હી હેડ સમથિંગ ગ્રેટ ઇમ્પોર્ટન્સ ટુ ટોક ટુ હિમ અબાઉટ. એક જ વ્યક્તિ છે, ધેમ નહીં, હિમ એક જ વ્યક્તિ છે. તો અગેન સી ઇઝ ધ કરેક્ટ આન્સર. ડાયરેક્ટનું ઇનડાયરેક્ટ બનતા જાય છે, એ પ્રકારના ક્વેશ્ચન છે બધા. જોઈએ 61મો ક્વેશ્ચન કેવો છે. ક્યાં ચેતવણી આપી? એન્ડ મિસ્ટર રોજર્સ, જો પ્લીઝ કીપ ક્વાઇટ અબાઉટ ધીસ, ડોન્ટ સે એનીથિંગ ટુ એનીબડી, અને યુ વિલ અન્ડરસ્ટેન્ડ વાય વેન આઈ સી યુ. 3 વાક્યો છે. એ 3 વાક્યોમાં એને ચેતવણી આપી છે હોગન. તો હોગન ક્વેશ્ચન્ડ અથવા વોન્ટ મિસ્ટર રોજર્સ ટુ કીપ ક્વાઇટ એન્ડ સે સમથિંગ ટુ સમબડી. ચૂપ રહેવાનું અને કોઈકને કંઈક કહેવું, એવું તો ન આવે. કોઈકને કહેવાની વાત આવતી નથી એમાં. તો ટુ કીપ ક્વાયટ એન્ડ ડોન્ટ સે એનીથિંગ ટુ એનીબડી. ચૂપ રહેવું અને ડોન્ટ સે એનીથિંગ, અને કોઈને કંઈ ન કહેવું. આ છે તો સાચું, પરંતુ જ્યારે તમે હવે એક ઇન્વર્ટેડ કોમાને દૂર કરી દો છો અને દૂર કરીને વાક્ય બનાવો છો, તો આજ્ઞાર્થમાં પછી ડોન્ટ ન રહે. સ્પોકનમાં ચાલે, પરંતુ એ ડોન્ટનું શું થઈ જાય? નોટ ટુ થઈ જાય. ટુ કીપ ક્વાઇટ એન્ડ નોટ ટુ સે એનીથિંગ ટુ એનીબડી. ટુ કીપ ક્વાઇટ એન્ડ એન્જોય, ના, અને એનો હુકમનો મજા માણવી નહીં. આ બી અને સીમાં ટુ કીપ ક્વાઇટ એન્ડ ડોન્ટ સે એનીથિંગ ટુ એનીબડી, નોટ ટુ સે એનીથિંગ ટુ એનીબડી. વાતચીત સ્પોકન ચાલતું હોય તો ડોન્ટ કરી દઈએ આપણે, ચાલે. પણ નોટ ટુ સે, ડાયરેક્ટનું ઇનડાયરેક્ટ બન્યું તો ડોન્ટનું શું થયું હોય? નોટ ટુ બન્યું હોય. સો સી ઇઝ ધ કરેક્ટ આન્સર. ચાલો 61 પૂરું. 62. મિસ્ટર હોગન ટોલ્ડ મિસ્ટર રોજર્સ ધેટ. હવે શ્રીમાન હોગને રોજર્સને કહ્યું, શું કીધું? આવડું આ યુ વિલ અન્ડરસ્ટેન્ડ. જો એ ચેતવણી એ જ છે. પછી પ્લીઝ કીપ ક્વાઇટ અબાઉટ ધીસ, ડોન્ટ સે એનીથિંગ ટુ એનીબડી, આ ચેતવણી આપીને પછી હજુ આગળ સમજાવ્યું એને. શું સમજાવ્યું? યુ વિલ અન્ડરસ્ટેન્ડ વાય વેન આઈ સી યુ. તને સમજાઈ જશે જ્યારે હું તને મળીશ ત્યારે. તો મિસ્ટર હોગન ટોલ્ડ મિસ્ટર રોજર્સ ધેટ હી વુડ અન્ડરસ્ટુડ તો આવે ને. હી વુડ અન્ડરસ્ટેન્ડ વાય વેન સી નથી, હી છે,
અન્ડરસ્ટેન્ડ વાય વેન હી સી હિમ ની સો હિમ. ડાયરેક્ટનું ઇનડાયરેક્ટ કરો તો પછી સી નું શું થઈ જશે? સો. હી વુડ અન્ડરસ્ટેન્ડ. હી એટલે કોણ? રોજર્સ વુડ અન્ડરસ્ટેન્ડ વાય વેન હી સો હિમ. અહીંયા હી છે એ હોગન છે અને અહીંયા હિમ છે એ રોજર્સ છે. સો અગેન ડી ઇઝ ધ કરેક્ટ આન્સર. ડાયરેક્ટના ઇનડાયરેક્ટ જ ચાલતા રહ્યા છે મિત્રો બધા. એમાં 63 જોઈ લઈએ હવે. આ એવું છે પાછું ક્વેશ્ચન મતલબ ચેતવણી આપી, ઇન્ફોર્મડ નહીં, રિક્વેસ્ટેડ નહીં, વોન્ડ યસ, સજેસ્ટેડ નહીં, ચેતવણી આપી મતલબ વોર્ન્ડ. આ પેરેગ્રાફમાં આમાં ઘણી વખત એવું પણ પૂછે ટ્રબલ એટલે શું, તો એનું સમાનાર્થી પૂછ્યું હોય. આમાં તો હુ આર ટોકિંગ હિયર, તો કોણ અહીંયા વાતો કરી રહ્યા છે, અથવા તો હુ પછી કોઈક વાક્ય આપેલું નો નો નથિંગ લાઈક ધેટ, આટલું સેન્ટેન્સ આપ્યું કે નો નો નથિંગ લાઈક ધેટ, હુ સ્પીક્સ ધીસ સેન્ટેન્સ, હોગન, રોજર્સ કે બોથ કે નન કે એવું કરીને પણ આપી શકીએ. ઓકે ચાલો નેક્સ્ટ 64. સૂચનાની નીચે સ્પેસ નથી રાખી, પેરેગ્રાફ કાવ્ય પંક્તિઓ છે ને એટલે એવું થાય. ઓકે 64 થી 65 બે જ પ્રશ્નો. ઓકે તો બે પ્રશ્નો જોઈ લઈએ આપણે. હા, when it was whispered far and wide the emperors were ill. emperors એટલે emperors is નહીં was, emperors was very ઇન્વર્ટેડ કોમા છે તો is. આ એક એવું છે કાવ્ય નહીં પાઠ હતો કે જેની અંદર રાજાએ એક પક્ષી પાડ્યું હોય, પક્ષી લઈ આવ્યા પાંજરામાં પૂર્યું હોય અને એટલું બધું મધુર મીઠું ગાતું હોય તો રાજા એનાથી ખુશ થઈ ગયો, એને મજા આવતી હોય, એવું છે પાઠ. અને પછી એક વખત રાજા છે એ ચાવી દઈને ચાલે એવું રમકડું લઈ આવે છે. એ રમકડું એને ગમવા માંડે છે. એ ગમવા માંડે છે એટલે ઓલું જે રિયલ પક્ષી હોય એના ઉપર એ ધ્યાન નથી આપતા. પછી પેલું પક્ષીને એવું લાગે કે પોતાની એવોઇડ કરવામાં આવે છે, અવગણના કરવામાં આવે છે, એટલે એ ઉડી જાય છે. અને ઘણા સમય પછી એ પક્ષીને ક્યાંક સાંભળવામાં આવે છે કે ધ એમ્પરર્સ એટલે એમ્પરર ઇઝ વેરી ઇલ, એ બહુ બીમાર છે એમ. વેન ઇટ વોઝ વિસ્પર્ડ ફાર એન્ડ વાઇડ, દૂર દૂર સુધી આ અફવાઓ અથવા તો વિસ્પર્ડ કાને કાને ગણગણાટ સાંભળવા માંડ્યો. ધ નાઇટિંગલ હર્ડ ટુ, ધ લખ્યું છે એ બુલબુલ, એને પણ સાંભળ્યું એન્ડ ક્રાઇડ, અને બોલી ઉઠ્યું છું, આઈ બિયર હિમ નો ઇલ વિલ, મને એના પ્રત્યે કોઈ દ્વેષ ભાવ નથી. I will go and sing my sweetest song upon his window sill. બારી ઉપર બેસીને હું મારાથી બનતું એટલું મધુર ગીત હું ગાઈશ. And when the courtiers crept back in fear as day was dawning, દિવસ દરબારીઓ છે એ બેક ભયથી દૂર થયા, કારણ કે એને હતું કે સવારે રાજા મરી જવાનો હવે. The emperor sat up in bed and wished them all good morning. વચ્ચેથી થોડું કટકટ થયું. The emperor sat up in bed, કાવ્ય. હા, એ તો રાજા શહેનશાહ જે એ પથારીમાં બેઠો અને બધાને ગુડ મોર્નિંગ કીધું, કારણ કે એને ઓલું સાંભળ્યું ને એ સાજો થઈ ગયો હતો એમ. જોઈએ શું કે છે, ઇટ વોઝ વિસ્પર્ડ ફાર એન્ડ વાઇડ ધેટ, દૂર દૂર સુધી એવું સંભળાયું કે શું, The emperor wanted to listen the melodious singing of the mechanical bird. મેકેનિકલ બર્ડનું એ મેલોડિયસ મધુર ગીત સાંભળવા માંગતો હતો. The emperor was not feeling well. એને સારું નહોતું. The emperor wanted to meet the bird again. એ પક્ષીને ફરીથી મળવા માંગતો હતો. એ અને બી નહીં. The emperor was not feeling well. એને સારું હતું નહીં, ટૂંકમાં બીમાર પડી ગયો હતો. એ આવશે ને. The emperor's very ill. ચાલો 65મો પ્રશ્ન. I bear him no ill will means મને એના પ્રત્યે કોઈ દ્વેષ ભાવ વગેરે નથીનો અર્થ શું થાય? I have no good feelings for him, મને તેના પ્રત્યે સારી લાગણી નથી. I have no bad feelings for him, એના પ્રત્યે મને ખરાબ લાગણી નથી. I don't love him anymore, હવે હું એને વધારે ચાહતો કે ચાહતી નથી. I still dislike him, હજી હું એને ધિક્કારું છું નહીં. B, I have no bad feelings for him. અહીંયા આવ્યું ને, કેવું આવ્યું? I bear him no ill will, મને એના પ્રત્યે કોઈ ખરાબ લાગણી નથી. શોધી લેવાનું મળી જાય મિત્રો, સહેલા છે બધે. 66 હે, અચ્છા 65 બે જ હતા. ઓકે ચાલો
66 to 68, 66, 67, 68, 3 પ્રશ્નો. કયો પાઠ છે? His father made Nani sit next to him and took his hand in his head. The father made Nani sit પિતાએ નાનીને એની બાજુમાં બેસાડ્યો, હાથમાં હાથ લીધો અને કહ્યું શું? સન, ગોડ હેઝ ગિવન યુ સો મચ ઇન લાઈફ. ભગવાને તને જીવનમાં ઘણું બધું આપ્યું છે. ડુ યુ નો વાય હી હેઝ ગિવન યુ ઓલ ધીસ? ઈશ્વરે તને આટલું બધું શા માટે આપ્યું છે? સો દેટ યુ મે શેર ધેમ વિથ ધોઝ હુ આર લેસ ફોર્ચ્યુનેટ ધેન અસ. જે લોકો આપણાથી ઓછા નસીબવાળા છે એને તું શેર કરી શકે, આપે. પિતાજીની સરસ મજાની છે આ ભાવના. ગોડ ડિડન્ટ મીન અસ ટુ કીપ થિંગ્સ ફોર અવર સેલ્સ, ટુ બી સેલ્ફિશ. ઇન્વર્ટેડ કોમા પૂરા થયા. ઈશ્વરનો હેતુ આપણોનો સ્વાર્થી બનાવવાનો નહોતો એમ. ઓકે. નાવ હવે જહાંગીર ઇઝ એન ઓર્ફન. એક બાળક છે, એના પિતાજી મૃત્યુ પામ્યા છે. એ આનો નાનીનો ફ્રેન્ડ છે, એટલે નાનીના પિતા નાનીને સમજાવે છે. અને હવે જહાંગીર વિશે આવે છે. જહાંગીર ઇઝ એન ઓર્ફન. એ અનાથ છે. હી હેઝ નો વન ઇન ધ વર્લ્ડ. વિશ્વમાં એનું કોઈ નથી. હી હેઝ નથિંગ કમ્પેર ટુ હિમ. હી હેઝ નથિંગ ટુ કમ્પેર ટુ હિમ. યુ હેવ એવરીથિંગ. હી હેઝ નથિંગ. એની પાસે કશું જ નથી. ત્યાં પૂર્ણ વિરામ. અચ્છા, કમ્પેર ટુ હિમ યુ હેવ એવરીથિંગ. તારી સાથે સરખામણી કરતા તારી પાસે બધું જ છે. ડુ યુ થિંક ગોડ વુડ બી હેપી ઇફ યુ ડિડન્ટ શેર એટ લીસ્ટ ધ આલમંડ્સ વિથ હિમ? આલમંડ્સ બદામ હોય છે હાથમાં. શું તને લાગે છે કે તું આ બદામ એની સાથે શેર નહીં કરે તો ઈશ્વર તારા ઉપર ખુશ થશે? ના, નહીં થાય. આવો નાનકડો એવો સરસ મજાનો સંદેશો આપતો એક પેરેગ્રાફ, 2 પેરેગ્રાફ આપેલા છે. અને હવે એને અનુકૂળ પ્રશ્નો છે. એન ઓર્ફન મીન્સ, ઓર્ફન એટલે શું? જેના માતા પિતા નથી. હેવિંગ નો પેરેન્ટ્સ. યસ, પહેલું સાચું છે. ઓર્ફન મીન્સ ધ પર્સન, અ ચાઇલ્ડ whose parents have died. Having no friends and relatives, having no one to look after. A and C both. Having no parents, જેને માતા પિતા નથી તે. ઓકે. 67. God would be happy. જો આમાં આપ્યું છે શું ઈશ્વર ખુશ થશે જો તું એની સાથે આલમંડ્સ બદામ શેર નહીં કરે તો? યુ શેર. God would be happy if you share at something with others. You share nothing with others. You keep everything for yourself only. None of this. You share at something with others. એ ખુશ થશે ક્યારે? If you share nothing with others. God would be happy. ખુશ થશે જો તું શેર એટ સમથિંગ વિથ અધર્સ, બીજા સાથે તું કંઈક શેર કરીશ તો જ થાય ને. યુ શેર નથિંગ, બીજા સાથે કંઈ ન શેર કરે તો. યુ કીપ એવરીથિંગ, નહીં. નન ઓફ એબોવ નહીં. એ ઇઝ ધ કરેક્ટ આન્સર. 67. ગોડ વુડ બી હેપી. હા, બરાબર જ છે. એટ સમથિંગ વિથ અધર્સ, બીજા સાથે તમે કંઈક શેર કરો તો જ ઈશ્વર છે એ ખુશ થાય. સો દેટ ઇઝ ધ કરેક્ટ આન્સર. ક્યાં છે એમાં? ડુ યુ થિંક ગોડ વુડ બી હેપી ઇફ યુ ડિડન્ટ શેર? તને શું લાગે છે કે તું આલમંડ્સ બીજા સાથે શેર નહીં કરે, એને નહીં આપે તો ઈશ્વર તારા ઉપર ખુશ થશે? ના, નહીં થાય. મતલબ તો ખુશ થશે જો તું એ બીજા સાથે શેર કરીશ તો, નહીતર નહીં. ઓકે, ચાલો, ક્લિયર. 68. વોટ ડઝ ગોડ નોટ વોન્ટ અસ ટુ બી? ઈશ્વર આપણને શું ન બનીએ તેવું ઈચ્છે છે? શું ન બનવાનું ઈચ્છે છે? સ્વાર્થી. હા, કેન યુ ટુ બી સેલ્ફિશ, કાઇન્ડ, સેલ્ફલેસ, ઓર્ફન. વોટ ડઝ ગોડ નોટ વોન્ટ અસ ટુ બી? આપણે કેવા ન બનીએ તેવું ભગવાન ઈચ્છે છે. વોટ ડઝ ગોડ નોટ વોન્ટ અસ ટુ બી? ભગવાન શું નથી ઈચ્છતા આપણને બનવા? સેલ્ફિશ, સ્વાર્થી. બરાબર. 68 હતા. અચ્છા, ઓકે. ફરી પાછો સોફી વાળો આવ્યો. રીડ ધ ફોલોઈંગ પેરેગ્રાફ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ ગિવન બિલો ધેમ બાય સિલેક્ટિંગ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ ઓપ્શન્સ. 69, 70, 71, 72, 4 પ્રશ્નો છે. સોફીનો છે, સરસ મજાનો છે પાઠ. બટ એટ એ વેરી ક્વાઇટ કોર્નર સોફી સ્ટોપ્ડ. એકદમ શાંત ખૂણા ઉપર સોફી છે એ અટકી ગયો. એ બાળક હોય ને સોફી, ઠંડી આવે એટલે એ શું કરે?
કંઈક ગુનો કરે પછી જેલમાં જાય વગેરે એવું છે આમાં. પછી એક વખત એનું હૃદય પરિવર્તન થાય છે પછી એ વિચારે છે કે હવે હું સારો ના બાળક નહીં પછી એ માણસ એવું વિચારે છે કે હું સારો માણસ બનીશ. ઓકે, હિયર વોઝ એન ઓલ્ડ ચર્ચ. ત્યાં એક જૂનું દેવળ હતું, મંદિર હતું, આપણે એમ કલ્પના કરો. સ્વીટ મ્યુઝિક ઓફ ધ હોલી એન્થેમ કેમ ટુ સોપીઝ ઇયર્સ. એન્થેમ એટલે શું? એન્થેમ રાષ્ટ્રગીત. એના કાને અથડાયું. He felt a sudden change in his soul. અચાનક એના આત્મા દિલમાં ફેરફાર મહેસૂસ કર્યો. He viewed with shame the type of life into which he had fallen. એ જે પ્રકારની જિંદગી જીવતો હતો, પડ્યો હતો, એમાં એને શેમ ફીલ થાય. ઘણાનું થાય ને, હૃદય પરિવર્તન થાય, એને શેમ ન સારું ફીલ થયું, એમ ટૂંકમાં શરમ અનુભવ્યું એને. He had fallen into a life of sin and unworthy desires. બિનજરૂરી ઈચ્છાઓ અને sin, પાપની દુનિયામાં એ પડી ગયો હતો. In a moment, થોડી ક્ષણોમાં સોપી મેડ અપ હિઝ માઇન્ડ, નક્કી કરી લીધું. He would pull himself out of the mud. એ પોતાની જાતને મડ, કચરામાંથી બહાર કાઢશે. એટલે ખરેખર કચરો નહીં પણ પાપની દુનિયામાંથી. He would make a man of himself again. એ પોતે ફરી પાછો માણસ બનશે, એટલે સારો વ્યક્તિ બનશે. There was time. હજુ તો સમય છે. He was still quite young. હજુ તો એ સાવ યંગ છે, યુવાન છે. He could make a fresh start in life. જીવનમાં ફરીથી નવી શરૂઆત કરી શકશે. That sweet music of the anthem had so completely changed the Sophie. એ જે anthem છે, રાષ્ટ્રગીત છે, એના કમ્પ્લીટલી આ સોપીને બદલી નાખ્યો હતો. ગીત છે એન્થેમ. ટુમોરો, આવતીકાલે. હી વુડ ગો ઇન ટુ ધ સિટી એન્ડ ફાઇન્ડ વર્ક. શહેરમાં જશે અને કોઈ કામ ધંધો શોધશે. હી વુડ બી સમબડી ઇન ધ વર્લ્ડ. એ જિંદગીમાં કંઈક બનશે. બનો ભાઈ. હી વુડ ડુ ઓનેસ્ટ વર્ક એન્ડ. તે પ્રામાણિક અને ખાલી જગ્યાએ કામ કરશે. એ સમય પાછા પોલીસ આવે છે ને પકડી જાય છે. ઓકે, જોઈએ. Sophie would go into the city because એ શહેરમાં જશે. શા માટે? He wanted to meet a police officer. પોલીસ ઓફિસરને મળવા માંગતો? ના, એવું કંઈ છે નહીં. He wanted to be somebody else in the world. એ વિશ્વમાં કંઈક અન્ય બનવા માંગતો હતો. એ સાચું. He wanted to meet his relatives. સંબંધીઓને મળવા માંગતો. He wanted to be dishonest. અપ્રામાણિક બનવા માંગતો નહીં. શા માટે જવા માંગતો હતો? Find work. અને he would be somebody in. કંઈક બનશે તો he wanted to be somebody else in the world. B is the correct answer. Okay, ચાલો. Sophie felt ashamed because Sophie ને શરમ અનુભવી, કારણ કે he had to spend a few months in jail. જેલમાં ફરીથી થોડા મહિના ગાળવા, એટલે તે જેલમાં જતો. ઠંડી આવે ત્યાં જેલમાં એને ખાવા પીવાનું મળી રહે અને ઓઢવાનું મળી રહે. He was an unrespectable guy. તે unrespectable, જેનું માન સન્માન હોય એવો વ્યક્તિ હતો. એટલે he had fallen into a life of miseries. દુઃખની, યાતનાઓની જિંદગીમાં તે પડી ગયો હતો. He had fallen into a life of sin and unworthy desires. એને શરમ એટલા માટે અનુભવી કારણ કે he had fallen into a life of sin and unworthy desires. D, એ કેવી જિંદગીમાં સપડાયો હતો? પાપ અને ઈચ્છાઓ, અનવર્ધી, યોગ્ય ન હોય તેવી ઈચ્છાઓની. ઓકે, 71. ફાઇન્ડ આઉટ ધ ઇનકરેક્ટ સ્ટેટમેન્ટ. ખોટું વિધાન શોધો. સોપી વોન્ટેડ ટુ મેક એ મેન ઓફ હિમસેલ્ફ. એ પોતે વોન્ટેડ ટુ મેક અ મેન ઓફ હિમસેલ્ફ. એનો કંઈક ટૂંકમાં પાપી ને એવું બધું બની ગયો હતો, તો એ કંઈક બનવા માંગતો હતો. એ તો સાચું. હી વોન્ટેડ ટુ મેક એ ફ્રેશ સ્ટાર્ટ ઇન લાઈફ. જિંદગીમાં એ ફરી શરૂઆત કરવા માંગતો. એ સાચું. હી વોઝ સ્ટીલ ક્વાઇટ યંગ. હા, હજુ એ યુવાન હતો. હી સ્ટીલ વોન્ટેડ ટુ લીવ અ લાઈફ ઓફ ડિસઓનેસ્ટલી. એ ખોટું છે ને. તે હજુ ડિસઓનેસ્ટી, હજુ અપ્રમાણિકતાની જિંદગી જીવવા માંગતો હતો. એ ખોટું. એના જીવનનું હવે શું થયું? પરિવર્તન થઈ ગયું. ચાલો, બી. વોટ બ્રોટ અબાઉટ એ ચેન્જ ઇન સોફીઝ લાઈફ. સોફીના જિંદગીમાં કોણે પરિવર્તન લાવ્યું? નેશનલ એન્થમ, હોલી એન્થમ, હિમ્સ, પ્રીચિંગ ઓફ ધ ચર્ચ, પ્રિસ્ટ. એ મારી થોડી ભૂલ છે. નેશનલ એન્થમ. એન્થમ એ ગીત છે, પણ એન્થમ રાષ્ટ્રગીત નથી. ચર્ચમાંથી ગવાતું હતું એટલે હોલી એન્થમ કહેવાય ને.
પવિત્ર એક સારું કહી શકાય એવું ગીત. નેશનલ એન્થમ જો એક મિનિટ, મ્યુઝિક ઓફ ધ હોલ, અચ્છા ઓ લખેલું છે, હા હોલી શબ્દ કેમ ન મારો ધ્યાનમાં ગયો. હોલી એન્થમ, રાષ્ટ્રગીતની નેશનલ એન્થમની હોલી, એક સારું પવિત્ર અથવા તો પુણ્યનું ગીત, સારું ગીત હોય એનેથી એની જિંદગીની અંદર હોલી એન્થમથી ફેરફાર થયો. ઓકે, ચાલો આગળ વધીએ. હા 72 સુધીના ક્વેશ્ચન, એટલે કેટલા થયા? 28 પ્રશ્નો થયા. ક્યાંથી ક્યાં સુધીના હતા? લિસ્ટ છે, હા છે. ક્યારથી શરૂ થયા? 36થી શરૂ થયા? ના 45 થી શરૂ કરીને 72 સુધીના, 45 થી 72, આ 28 પ્રશ્નો છે. એ કોમ્પ્રિહેન્શનના હતા મિત્રો. પેરેગ્રાફ વાંચો, જવાબ આપવાનો. બધા પેરેગ્રાફ છે પાછા પાઠ્યપુસ્તકના હતા.